સુપ્રભાત દોસ્તો દોસ્તો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, એજ્યુકેશન ટચ નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલના માધ્યમથી રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ લઈ અને આપણી સમક્ષ હું પ્રસ્તુત થઈ રહ્યો છું. આજે આ ઉપક્રમનો 774મો એપિસોડ આપણી સમક્ષ હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, એનો મને વિશેષ આનંદ છે. દોસ્તો, એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલના માધ્યમથી રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ બની રહે છે અને દર રવિવારે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓનો વિડીયો અહીંયાથી પ્રસ્તુત કરવામાં આવે છે. દોસ્તો, આજે તાજેતરની ઘટનાઓનો જે વિડીયો અહીંયાથી પ્રસ્તુત કરવામાં આવે છે દર રવિવારે, એ વિડીયો સ્પર્ધાત્મક પરીક્ષાની જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ સુધી એ વિડીયો અચૂક પહોંચાડી આપ પણ આ યજ્ઞ કાર્યના સહભાગી બનશું એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલના આ બંને ઉપક્રમો રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ અને દર રવિવારે કરંટ અફેર્સ, આ બંને ઉપક્રમ જો દોસ્તો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી મને પણ પ્રોત્સાહન પૂરું પાડવા આપ સૌને નમ્ર નિવેદન છે. દોસ્તો, આજનો અભ્યાસ શરૂ કરતા પહેલા એક સરસ મજાનો સુવિચાર હું આપની સમક્ષ પઠન કરવા જઈ રહ્યો છું. દોસ્તો, આજનો સુવિચાર, આપણી પરવાનગી વગર કોઈ આપણને દુઃખી નથી કરતા. આપણી પરવાનગી વગર કોઈ આપણને દુઃખી નથી કરતા. આપણા નબળા વિચારોથી દુઃખને આપણે જાતે જ આમંત્રણ આપીને બોલાવીએ છીએ. આપણી પરવાનગી વગર કોઈ આપણને દુઃખી નથી કરતા. આપણા નબળા વિચારોથી દુઃખને આપણે જાતે જ આમંત્રણ આપીને બોલાવીએ છીએ. મિત્રો, ખૂબ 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 સરસ મજાનો સુવિચાર. ક્યારેય આપણે દુઃખી આમનામ નથી થતા, પણ આપણે જે આપણા નબળા વિચારો છે એ નબળા વિચારો જ આપણને દુઃખી કરતા હોય છે. એટલે દોસ્તો, આપણા મનમાંથી નબળા વિચારોનો હંમેશા નાશ કરી દેવો જોઈએ, તો જ આપણે શાંતિનો અહેસાસ કરી શકીશું. દોસ્તો, આવા પ્રેરણાત્મક સુવિચાર પછી આપણે આપણા અભ્યાસમાં આગળ વધીએ. તો દોસ્તો, આપણે જે ભણીએ છીએ એ ભણીએ છીએ ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ, એને કે વાક્યોનું રૂપાંતરણ. દોસ્તો, આ ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ એટલે વાક્યનું રૂપાંતરણ, એમાં ફરી એકવાર આપ મિત્રોને વાત કરી દઉં કે બધી જ ભાષામાં વાક્યનું રૂપાંતરણ થતું હોય છે, પરંતુ વાક્યનું રૂપાંતરણ કરતી વખતે એક બાબત ખાસ યાદ રાખવાની રહેશે કે જ્યારે વાક્યનું રૂપાંતરણ કરીએ ત્યારે વાક્યનો અર્થ કે વાક્યનો ભાવ એ બદલાવવો જોઈએ નહીં, તો જ વાક્યનું રૂપાંતરણ બરાબર થયું છે એમ કહી શકાય. જો વાક્યનો અર્થ કે ભાવ બદલાય તો વાક્યનું રૂપાંતરણ ખોટું થયું છે એવું સાબિત થશે. અહીં આપણે અત્યારે જે આપણે રૂપાંતરણ કરી રહ્યા છીએ એ કેવા વાક્યો છે, તો કે નેગેટિવ વાક્યનું એફર્મેટિવ એટલે હકાર વાક્યનું નકારમાં અને નકાર વાક્યનું આપણે હકારમાં રૂપાંતરણ કરતા હોઈએ છીએ. મિત્રો, જ્યારે આપણે હકાર વાક્યનું નકાર વાક્ય કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ આપણે વાક્યનો અર્થ એ બરાબર પકડી લેવો પડે. વાક્યનો અર્થ બરાબર પકડાઈ જાય પછી એ વાક્યમાં જે ટિપિકલ એક શબ્દ છે એને પકડી અને એનો વિરોધી શબ્દ મૂકવાથી વાક્યનો હકાર હશે તો એનું નકાર થઈ જશે, નકાર વાક્ય હશે તો એનું હકાર વાક્ય થઈ જશે. મિત્રો, ગઈકાલનું આપણે એક્ઝામ્પલ હતું એ આજે ફરીવાર પુનઃ આપણે યાદ કરીશું. દાખલા તરીકે જીપીએસસી એક્ઝામ ઇઝ નોટ ઇઝી. જીપીએસસી એક્ઝામ ઇઝ નોટ ઇઝી. મિત્રો, જીપીએસસીની પરીક્ષા છે એ સરળ નથી. મિત્રો, જીપીએસસીની પરીક્ષા સરળ નથી એનો અર્થ આ નકાર વાક્ય છે. આપણે ગઈકાલે વાત કરી હતી નકાર, તો ઇઝીનું જે વિરોધી છે એ મૂકી અને આપણે હકાર કરાવવું પડશે, તો જ આપણે હવે ઇઝી એટલે સરળ
તો એનું વિરુદ્ધ થશે અઘરું. અઘરું એટલે ડિફિકલ્ટ, અઘરું એટલે ડિફિકલ્ટ. તો આપણે આ વાક્યનો જ્યારે હકાર કરવા જઈએ ત્યારે આવું કરી શકાય કે જીપીએસસી એક્ઝામ ઇઝ, જીપીએસસી એક્ઝામ ઇઝ ડિફિકલ્ટ. જીપીએસસી એક્ઝામ ઇઝ ડિફિકલ્ટ. જીપીએસસીની પરીક્ષા ખૂબ જ અઘરી છે. તો એનો અર્થ એવો થયો કે એ સહેલી નથી, પણ વાક્યનો અર્થ છે, આપ જોઈ શકશો આ વાક્ય અને આ વાક્ય, આ બંને વાક્યને આપ જોઈ શકશો કે એનો અર્થ છે એ બદલતો નથી. જીપીએસસી એક્ઝામ ઇઝ ડિફિકલ્ટ, એ મુશ્કેલ છે. તો જીપીએસસી એક્ઝામ ઇઝ નોટ ઇઝી, તો એ સરળ નથી. મિત્રો, અહીંયા આપણે બંને વાક્યોનો અભ્યાસ કર્યો છે. એનો અર્થ એવો થયો કે વાક્યોનો અર્થ પણ બની રહે છે, તો જ આપણું વાક્ય છે એ આપણે અફર્મેટિવમાંથી નેગેટિવમાં કે નેગેટિવમાંથી અફર્મેટિવ બનાવીએ, તો એ વાક્યનો અર્થ છે એ જળવાઈ રહે, એ જ સાચી લાક્ષણિકતા ટ્રાન્સફોર્મેશનની બની રહેશે. મિત્રો, હું આપને ભણાવું છું એ મારા જ્ઞાનની મર્યાદાને અનુરૂપ ભણાવું છું. સંભવ છે કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ સારા વ્યાકરણ ગ્રંથનો અભ્યાસ પુસ્તક અવશ્ય કરજો, પરંતુ સતત અંગ્રેજી મય રહેશું તો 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 જ આપણને અંગ્રેજી આપણને ફાવશે, આપણને આવડશે, રસ રાખવો પડશે. મિત્રો, ફરી એકવાર આપ સૌ મિત્રોને એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. દોસ્તો, એજ્યુકેશન ટચ નામની આપણી આ ઘરાણાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી મને પણ એક જાતનું પ્રોત્સાહન પૂરું પાડવા આપ સૌને નમ્ર નિવેદન છે. ચાલો દોસ્તો, ફરી પાછા કાલે મળશું નવી વાત સાથે, નવા વિચાર સાથે, નવા વાક્યો સાથે. ત્યાં સુધી ભારત માતા કી જય.